आभार मिथुन। दर्शक मित्रों, भविष्य दर्शन कार्यक्रम में आप सौनु मारा तरफ थी अने समग्र भविष्य दर्शन कार्यक्रम की टीम तरफ थी स्वागत है। आप सौने सुप्रभात। आज 16 सप्टेम्बर और गुरुवार आज दिवस केव रहे, आज दिवस, आज पंचांग, खास आज शुभांक, शुभ रंग, आजना दिवस में कोई सारू कार्य करव हो तो शुभ समय क्यों से, 12 राशि दैनिक राशिफल जाणीशू, साथ साथ आज क्या कार्यों करने की लाभ थाय, क्या कार्यों की आज दूर रहू जो, आज दान मंत्र बधीज बाबतों में माहिती मेळववा अपनी साथ स्टूडियो में उपस्थित है ज्योतिष आचार्य डॉक्टर महेन्द्रभाई पंड्या। स्वागत करें महेन्द्रभाई, स्वागत, खूब खूब सुप्रभात। महेन्द्रभाई, शुरुआत पंचांग की करी है। श्री गणेशाय नमः। ब्रह्मानंदम परम सुखदम केवलम ज्ञान मूर्ते द्वंद्वातीतम गगन सदृशम तत्वमश्यादि लक्ष्यम एकम नित्यम विमलमचनम सर्वधी साक्षी भूतम भावातीतम त्रिगुण रहितम सदगुरुत्वाम नमामि। आज गुरुवार 16/9/2021 भविष्य दर्शन कार्यक्रम में आप सौ दर्शक मित्रों हार्दिक स्वागत। भादरवा महीना शुक्ल पक्ष की आज 10मी तिथि है। सवार में 9:35 सुधी आम तो आ तिथि चाले है, त्यारबाद तदेव कहवा एटले 11 की शुरुआत थशे। नक्षत्र उत्तराषाढ़ा नक्षत्र है, शोभन नामनो योग। सवार में 9:35 सुधी गर नामनु करण चाले है, त्यारबाद वणिजकरण की शुरुआत थशे। धन राशि कहता भ ध फ अने ढ अक्षर है तो सवार में 10:41 सुधी धन राशि चालशे, त्यारबाद मकर राशि की शुरुआत थशे। आजे ग्रहों ने जो ध्यान में राखी तो सिंह राशि में सूर्य, कन्या राशि में मंगल और बुध है, तुला राशि में शुक्र है, वृश्चिक राशि में केतु, धन राशि में चंद्रमा, शनि और गुरु मकर राशि में है, राहु है वृषभ राशि में। आ प्रमाण ग्रह बल है 2077 अत्यारे चाले है, सुंदर आज दिवस है। जय गणेश। महेन्द्र भाई, जमने आज जन्म तारीख अथवा तो लग्न तारीख की तिथि है, आखू वर्ष केव रहू है? जेनी आज जन्म तारीख है वह तमाम दर्शक मित्रों ने खूब खूब शुभकामनाओं, जन्मदिवस की खूब खूब शुभकामनाओं आप सौने। हवे ग्रहबल आधार अंकशास्त्र ने जो ध्यान में राखी तो आजे जेनी जन्म तारीख है एवं जातकों आजना दिवस की शुरुआत तमे करी लो। 3 महीने कदाच तबक्काओ बदलाय, आपड़ा 3 महीना पछी एक नव सारू परिवर्तन देखाय, एथी 3 महीना आगळ जाओ नव सारू परिवर्तन देखाय। दरेक कार्यक्षेत्र की अंदर अपनी पास बुद्धि है, अपनी पास आवड़त है, ज्ञान है, आड़स नहीं, और छता परिणामों में आ रीते कटके कटके सारा परिणामों मे आ वर्ष दरमियान आ संभावनाओ देखाय है। अंकशास्त्र आधार शुभत्व ने आप समय नजीकना समय में आए એવી સંભાવનાઓ દેખાઈ રહી છે, સાથે સાથે ક્યાંક ને ક્યાંક અગવડતાઓ પણ પડે। હવે તમે ઈચ્છાઓ જે રાખી હોય કે મને આ મારી ઈચ્છા પૂરી થાય, મેં આ પ્રમાણે અભ્યાસ કર્યો છે, હું આ પ્રમાણે તૈયારીઓ કરું છું તો મને આ પ્રમાણે સારી નોકરી મળે, તો નોકરી માટે કદાચ થોડીક રાહ જોવી પડે, મળશે તો ખરી પણ થોડીક રાહ જોવાથી સારા પરિણામો મળે, પણ એટલી જ પછેડી આપણે એટલી જ હોડતાણવી જેટલી પછેડી હોય, નહીં તો પછી પગ બહાર નીકળી જાય। એ પ્રમાણે આપણો અભ્યાસ, આપણું ભણતર, આપણું જ્ઞાન પ્રમાણે જ સારી વસ્તુ શોધવા માટે પ્રયત્ન કરશું તો આગામી વર્ષ દરમિયાન આપણને પ્રાપ્ત થશે। પણ બીજી વસ્તુ પણ મારે આપને કહેવી છે કે એ સિવાય પણ આપની આવડત હોય અને અન્યના ઉપકાર માટે કામકાજ કરવાનું હોય, પરોપકાર માટે કામકાજ કરવાનું હોય, અને એવા સમયે તમારી પાસે પૈસો હોય, તમારી પાસે ધન હોય, તમારી પાસે બુદ્ધિ શક્તિ હોય, તમારી પાસે શારીરિક શક્તિ હોય, તો આ વર્ષ દરમિયાન એ બાબતમાં તમે જો સારામાં સારો ઉપયોગ કરશો તો આગળ જતા તમને એના સારામાં સારા પરિણામ આપશે। આપણે કહીએ ને આજનું વાવેલું આજ નથી ઉગતું, એમ આજનું કરેલું પણ આજ ફળ નથી આપતું, પણ હંમેશા સત્કર્મ કરેલા છે એ સારા જ પરિણામ આપશે। આ એક સૂત્રને ગાંઠે બાંધી લેજો, કારણ કે આગામી સમય દરમિયાન તમને ખૂબ જ કામ લાગશે। પણ એકંદરે વિદ્યાર્થીઓ માટે સારો સમય છે, નોકરિયાત માટે સારો સમય છે, ધંધામાં કામ કરવાવાળા વ્યક્તિઓ માટે સારો સમય છે, અથવા તો કોઈપણ ક્ષેત્રે જેને નવા સંશોધનો કરવાના છે એના માટે સારો સમય છે, નવું લખવાનું છે, નવું લેખન પ્રવૃત્તિ સાથે સંકળાયેલા છે એના માટે સારો સમય છે, દરેક રીતે સારો સમય છે। સ્વાસ્થ્યની સુધારા તરફ પણ આ વૃત્તિ આપની આ વખત દરમિયાન જશે, સારા અને સુંદર વિચારો તમને ખૂબ જ સારો લાભ કરાવડાવશે। હવે આજે જેની મેરેજ એનિવર્સરી છે એવા તમામ દર્શકોને ખૂબ ખૂબ શુભકામનાઓની સાથે સાથે જીવનની અંદર સુખ મળી જ રહ્યું છે અને વધારે મળવાનું જ છે, પણ એ સુખ શું છે, એ સુખ આપણા ભાગ્યમાં જ સુખમ મળ્યું, આપણે સુખ અમે ભોગવી રહ્યા છીએ, તો એની પાછળના તત્વને પણ સમજજો। કારણ કે સિદ્ધિ તો એને જઈ વરે જે પરસેવે નાય, મહેનતના પ્રમાણમાં જ દરેકના ફળ મળતા હોય છે। કર્માનુબંધીની મનુષ્ય લોકઃ, પતિ અને પત્ની વચ્ચે જ્યારે ભગવાને આપણને મેળવ્યા હોય ત્યારે ઈશ્વરનો કોઈક આશીર્વાદ આપણી ઉપર છે જેના કારણે બંને સાથે મળ્યા છીએ, તો આ આશીર્વાદને ધ્યાનમાં રાખવા પડશે। ઘણી વખત એવું થાય કે વધારે પડતો પરિચય કોઈપણ વ્યક્તિનો થાય, અતિ પરિચયાત અવજ્ઞા। આજે દાંપત્ય જીવનમાં મોટાભાગના ઘરોની અંદર આપણે આ સમસ્યાઓ જોઈ છે કે એકબીજા પ્રત્યે જે માન રહેવું જોઈએ, એકબીજા પ્રત્યે જે ઇજ્જત વધવી જોઈએ, એકબીજા પ્રત્યે જે સુગમતા રહેવી જોઈએ, મધુરતા રહેવી જોઈએ, એ દિવસે દિવસે ઓછી થતી જાય છે। એનું મૂળ કારણ આ છે કે અતિ પરિચયાત અવજ્ઞા, વધારે પડતો પરિચય કોઈ પણ વ્યક્તિ આપણને પૂછે ના પૂછે અને આપણે 4-5 જવાબો આપી દઈએ, સમજી લો આપણે અમે બુદ્ધિમાન ખરા પણ ખપીએ મૂર્ખમાં પાછા,
શું કામ કે જે વસ્તુ જરૂરિયાત નથી આપણે શાકભાજી લેવા જઈએ અને ભીંડો જોતો હોય એટલે દુકાનવાળો બધા શાકભાજી આપણા થેલામાં નાખી દે તો આપણને સારું લાગે પણ પછી ગમે ને કે ઘરે જઈને બધા શાકભાજીનું કરવાનું શું મારે તો ભીંડાની જરૂર એ જ પ્રમાણે વ્યક્તિના જીવનની અંદર સારી સુખાકારી માટે પરસ્પર દાંપત્યજની પ્રીતિ માટે એકબીજાની સાથે જ્યારે પણ બોલવાનું થાય ત્યારે હળવો એક વ્યવહાર જો જીવનમાં આવી જાય એક બોલી જીવનમાં આવી જાય મધુર બોલી જેને કહી શકાય આપણે તો ખૂબ જ સારી સફળતા આ વર્ષ દરમિયાન તમને પ્રાપ્ત થશે સંતાનોની સુખાકારી સારી દેખાઈ રહી છે કાર્યક્ષેત્રમાં પણ સારી સફળતાની પ્રાપ્તિ થશે કોઈ પણ નવી વસ્તુઓની કદાચ કોઈ ખરીદી કરવાની હોય નવી વસ્તુઓ ઉમેરવાની હોય નવું લેવાનું હોય તો આ સમય દરમિયાન તમારા માટે સારું રહેશે ખેતી વિશે કામકાજ કરવાવાળા દંપતીઓ માટે આગામી વર્ષ દરમિયાન ખૂબ જ સારી સફળતાની પ્રાપ્તિ થશે માનસિક ચંચળતા ઉપર જેટલો કાબુ રાખીશું એટલી સફળતા આ વર્ષ દરમિયાન તમને પ્રાપ્ત થશે જય ગણેશ મહેન્દ્રભાઈ ખાસ દિન વિશેષની વાત કરવી છે આજના દિવસમાં શું છે ખાસ સંજીવની બહુ કોઈ પણ વ્યક્તિ આપણે અંગૂઠાની વાત કરવી છે આજે આમ કહીએ એટલે સમજી જાય ગુડ સારું છે અને પછી કઈ ના મળે એટલે કે બોલવાનું નહીં કશું ખાલી અંગૂઠો તમે આમ બતાવો તો અમે લોકો સમજી જાય કે અમને અંગૂઠો બતાવી રહ્યો છે એક અંગૂઠાના ઘણા બધા પ્રકારો છે પણ હસ્તરેખાની અંદર અંગૂઠાનું ખૂબ મહત્વ છે ભગવાન દરેકને દિવસો આપ્યો સાથી દાડીઓ હોય ને આપણે આનું માન ક્યાંય નહીં મળતું હોય બધી જગ્યાએ બેઇજ્જત થતો હશે માણસ સાથી દાડીઓ જેને કહેવાય ને પણ એનું માન વધે ક્યાં ખબર એના હારામાં હારામ જાય એટલે જમાઈ આયા કે ખાટલા ઢાળે ગોદલા પાસે શું કામ એનું માન ત્યાં વધે એક સમય એવો હતો કે અંગૂઠાનું કોઈ માન નહોતું આજે અંગૂઠાનું માન વધ્યું છે કારણ કે અંગૂઠા વગર તમારો મોબાઈલ વપરાતો નથી પણ આપણે વાત કરીએ છીએ કે અંગૂઠો કેવો હોય ત્યારે એ વ્યક્તિને સફળતા કે નિષ્ફળતાની આપણે તમે જાણી શકીએ તો આમ તો એમ કહેવાય છે કે ભાગ્યની ચોપાટ પર ઢાળી સમયના સોગઠા આંધળા વિશ્વાસ સાથે ખેલવું સારું નથી દંભનો પડદો હટાવી દે અભાગી જીવ યાચનારે પાત્રને સંતાડવું સારું નથી જે રીતે જન્મકુંડળીના ગ્રહો આપણને કંઈક સૂચવે છે એ જ રીતે હાથની હસ્તરેખાઓ પણ આપણને કંઈક સૂચવે છે આમ તો આ ગહન શાસ્ત્ર છે પણ સામાન્ય સામાન્ય આપણે કદાચ આચમન લેવા માટે પ્રયત્ન કરીએ તો આ દરેક આંગળીઓ પણ પોતાના એક નવા ભાગ્યને સૂચવતી હોય છે નવા ભવિષ્યને સૂચવતી હોય છે હાથની રેખાઓ હાથની હથેળીની જો મહિમા જે છે તે આ બધી જ વસ્તુઓ આપણને ક્યાંક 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 ભાવિના સંકેતો વિશે જાણ કરતા હોય હવે એ પ્રમાણે કદાચ અંગૂઠાની આપણે વાત કરીએ તો તમે જોજો ઘણા બધા અંગૂઠા આપણને જોવા મળે અમુક અંગૂઠો તમને ફ્લેટ સીધો જોવા મળે અમુક અંગૂઠો આમ તમે કરો એટલે અડધો વળી જાય અર્ધચંદ્રાકારી અંગૂઠો થઈ જાય તમને એવા અંગૂઠા જોવા મળે ઘણી વખત અંગૂઠો તમને વૃક્ષ જોવા મળે ઘણી વખત અંગૂઠો તમને પોચો જોવા મળે તર્જની જે આપણી આંગળી છે ત્યારે અંગૂઠાનો આ પ્રકાર આંગળીથી કેટલો આગળ વધે છે એના કારણે અંગૂઠાની લંબાઈની આપણને ખબર પડે તો આ બધી જ વસ્તુઓ અલગ અલગ ફળ આપે છે શું ફળ આપે છે આપણે એક નાનકડો ચિતાર એના માટે જોઈએ હવે માનો કે આપણો સીધો અંગૂઠો છે તો આ વ્યક્તિ કોઈ પણ જાતના વચમાં કોઈ ગાંઠ નથી વચમાં કોઈ બીજા વળાંક નથી અને સીધો જો અંગૂઠો હોય તો સમજી લેવો કે આ વ્યક્તિ મનોબળ મજબૂત વાળો હશે મતલબ એને હરાવવો અઘરો છે એ પોતે પોતાની જાતે હારી જાય તો બે નંબરની વાત છે બાકી એને કોઈ હરાવી ન શકે કારણ કે ફ્લેટ અંગૂઠાનું આ ચિહ્ન છે બીજું તમને કહું કદાચ એક વખત આ માણસ હારી પણ જાય સમજો કંઈક સંજોગો વસાત પણ પાછો ફિનિક્સ પંખીની જેમ પાછો બેઠો થઈ જાય અને પાછો પોતાનું કાર્ય ચાલુ કરી દે આ સીધા અંગૂઠાનું પ્રતીક છે જેનો અંગૂઠો સીધો જે હોય એ વ્યક્તિ મનોબળમાં ખૂબ જ મજબૂત તમને જોવા મળે છે હવે બીજી વાત કે લાંબો આપણે કઈ અંગૂઠો લાંબો સામાન્ય રીતે આ પહેલી જે આંગળી છે એ પહેલી આંગળીના ભાગની અંદર અંગૂઠો કેટલો આપણને અડે છે એને આપણે લાંબો અંગૂઠો કહીએ છીએ તો આવા વ્યક્તિઓ છે ને મોટા ભાગે સ્વતંત્ર બુદ્ધિના હોય તેજ તરાર હો જ્યારે વાત રજૂ કરવાની હોય ને એ આક્રોશથી રજૂ કરે હામેલાને એમ લાગે કે ઝઘડે છે પણ ના એ પોતાની વાતને રજૂ કરતો હોય વ્યક્તિ સ્વતંત્ર હોય આ વ્યક્તિ ચાહક જોવા મળે છે સાથે સાથે આવા વ્યક્તિઓને તમે નિર્ણય જોજો મોટાભાગે સકારાત્મક નિર્ણય જોય એ કોઈ પણ વાત હોય ગમે તે વાત હોય આપણે કહીએ કે ભાઈ અડધું ખાલી છે તો એ કહે છે કે ના અડધું ભર્યું છે તો એનો મતલબ સકારાત્મક વિચારો એને ખૂબ જ આગળ વધારે અને એ સકારાત્મક વિચારો એના માનને વધારે તો એનો મતલબ તમે પણ જોઈ લ્યો કે આ અંગૂઠો આ આંગળીના આગળના ભાગને જો અડતો હોય તો તમે પણ સકારાત્મક વિચારવાળા છો તમે મોટા ભાગે કોઈ એન્જિનિયર હોય ભણવું એ મહત્વનું નથી ડિગ્રી એ મહત્વનું નથી પણ ભણતર પછીનું જેમ ગણતર મહત્વનું છે એમ સફળ ગણિતજ્ઞ હોય સફળ એન્જિનિયર હોય તો એની આંગળીની અંદર આ અંગૂઠો હંમેશા આપણને આ આંગળીથી સાથે સંભેળ કરતો જોવા મળશે એને અડતો જોવા મળશે પ્રથમ વેઢા સુધી ઘણી વખત તો પહોંચી જતો હોય છે આ અંગૂઠાનો મૂળ પ્રતીક છે બીજી વાત તમને કરીએ કે તમે આમ હાથ લગાવો ને એટલે તમને અમુક અંગૂઠા છે ને આમ કાંઠા લાગે સખ્ત જેને કહી શકાય આવા સખ્ત અંગૂઠાવાળા જે વ્યક્તિઓ છે ને એ દલીલો બહુ કરે બુદ્ધિ બહુ લડાવે હવે હોય કે ના હોય બે નંબરની વાત છે પણ લડાવે બહુ બુદ્ધિ અને એના કારણે એ હઠી બને અને એના કારણે પોતે સાચા છે એવું મનાવવા માટે સામેલાને પ્રયત્ન કરે સાથે સાથે જે કંઈ એને પોતે નક્કી કર્યું હોય ને એ જ કરે તો જોઈ લેજો તમારો કદાચ અંગૂઠો આવો જો કાંઠો હશે તો આવી સંભાવનાઓ ઊભી થાય છે હવે ઘણી વખત આપણે મોટા અંગૂઠાની વાત કરી અમુક અમુક વ્યક્તિઓનો અંગૂઠો હાથના આંગળા કરતા નાનો આપણને જોવા મળે છે આમ તમ તમ હાથ કરો ખબર પડે કે આનો અંગૂઠો નાનો છે અને પહેલી આંગળી સુધી એ કોઈ પહોંચતો નથી હોતો ત્યારે આ વ્યક્તિ હંમેશા મોટાભાગે મહેનતું જોવા મળે છે પોતાની મહેનતથી બીજાનું ઉછું લે
પોતાની મહેનતથી જે વધારે કમાય અને પોતાની મહેનતથી વાપરી શકે આવી શક્તિ એ પોતે ધરાવતો હોય છે। હવે બીજો નાનો હોય પણ અંગૂઠો અમુક વખતે તમે જોજો પાતળો નથી હોતો, આમ જાડો હોય અંગૂઠો, આંગળીઓ કરતા અંગૂઠાનો ભાગ તમને થોડો જાડો જોવા મળે। તો આવા વ્યક્તિઓના જીવનમાં હંમેશા મોટા ભાગે આપણે નથી કહેતા ભાઈ ઘણું એટલું કરીએ પણ સંઘર્ષ રહ્યા જ કરે છે। તો તમે જોજો અંગૂઠો આપણને સૂચવે છે કે ગઠીલો અંગૂઠો જ્યારે હોય ત્યારે આ માણસ જીવનમાં સંઘર્ષ વધારે કરે, પણ એનું દિમાગ બહુ તેજ હોય, એ બીજાના કામકાજ કરવાના હોય તો ખૂબ સારી રીતે કરી શકે, પોતાનું કામકાજ કરવાનું ત્યારે સંઘર્ષનો ભાગીદાર બને। અને ઘણી વખત તમને એક વસ્તુ બતાવું કે આ અંગૂઠો જ્યારે વધારે પડતો જાડો હોય ને ત્યારે એ અશુભત્વને માનવામાં આવે છે, અને એમાં ખાસ કરી અને પહેલી આંગળી સુધી પહોંચતો ના હોય ત્યારે પોતાની મહેનતથી તો આગળ વધી શકે છે, પણ ગુસ્સો, જીદ, નાની નાની બાબતોમાં અડી જવું અને એના કારણે મોટા સ્વરૂપ ધારણ કરવા એ પણ આપણને જોવા મળે છે। હવે બીજી વાત તમને કહું કે અંગૂઠો પોચો છે અને ઘણી વખત તમે આમ કરો ને પાછળના ભાગમાં અંગૂઠો વળતો હોય છે, તો અંગૂઠો વળે છે એનો મતલબ એવો થાય કે કોઈ પણ પરિસ્થિતિ એના જીવનમાં જ્યારે આવે ત્યારે આવા વ્યક્તિ પોતાને એ પરિસ્થિતિના આધારે એ વિષયમાં ઢાળી દેતા હોય છે, જેવી પરિસ્થિતિ આવે એવું એને ફાવે, જો સુખ મળ્યું તો સુખ ભોગવે, દુઃખ મળ્યું તો પણ પોતાનું કંઈક સંચાલન કરી લે, આવા વ્યક્તિઓ આપણને જોવા મળે છે। બીજું કે ઘણી વખત પોતે વધારે સ્વભાવના આમ સરળ હોવાના કારણે કોઈ પણ વ્યક્તિની વાતમાં આવી જાય, આ અંગૂઠો પોચો પણ હોય અને પાછળના ભાગમાં અંગૂઠો જ્યારે વળતો હોય ત્યારે વ્યક્તિ બીજા પર ભરોસો કરી શકે છે। સાથે સાથે આર્થિક સ્થિતિ એની મજબૂત રહે પણ પાછો પૈસો જ્યારે જોઈએ ત્યારે ના મળે, કારણ કે એનો પૈસાનો ખર્ચ એટલો બધો થતો હોય એના હાથે કે એને ખબર ના હોય, આવી બધી બાબતો જોવા મળે। પણ આવા વ્યક્તિઓ ક્યારેક ક્યારેક જે સારો મોકો મળતો હોય ને તો એ મોકાનો પૂરેપૂરો ફાયદો ઉઠાવે આવા આપણને અંગૂઠાવાળા જોવા મળે। ઘણી વખત જોઈએ નીચેથી અંગૂઠો આપણને નાનો જોવા મળે પણ ઉપરથી અંગૂઠો ગઠીલો જોવા મળે, મોટો જોવા પહેલો વેઢો આવે ને એ અંગૂઠો આપણને જાડો જોવા મળે, તો આવા વ્યક્તિ છે ને મોટા ભાગે લાલચુ હોય, આવા વ્યક્તિઓ તમારા હોય તો માફ કરજો પણ આ તો કુંડળી કહે છે, હું તમને કહું છું કે ચાલાક માણસો હોય અને હંમેશા બુદ્ધિના ગાળિયા જ કરતા હોય કે કોને કેવી રીતનો ખાડામાં નાખવો, કોને કેવી રીતનો લપેટવો, કોને કેવી રીતનો પાડવો, કોની પાસેથી કેવી રીતનું ઝૂંટવી લેવું, મોટા ભાગે આની વ્યવસ્થા આ જ રીતે ચાલતી હોય છે, જેનો ઉપરના ભાગમાં ગઠીલો જે અંગૂઠો હોય ને આ આપણી ઓળખાણ આપણે જાણી લેવાની, કદાચ ભગવાન કરે આવું તો નહીં જ હોય, હોય તો સમજી લો કે આપણે સુધરવાની જરૂર છે। ઘણી વખત પ્રશ્ન એવા પણ આવે છે કે આ અંગૂઠાની વાત કરી મેં તમને એ પ્રમાણે પ્રશ્ન એવા આવે કે હથેળીમાં તલ હોય તો શું થાય, આવો પ્રશ્ન જ્યારે આવે છે ત્યારે આપણે કે હથેળીમાં તલ હોય અને આપણે જ્યારે મુઠ્ઠી વાળી દઈએ અને એ તલ જો મુઠ્ઠીમાં આવી જતો હોય તો એ વ્યક્તિ ભાગ્યશાળી ગણાય છે, એ શુભત્વનું ચિહ્ન છે। ખાસ કરીને જે શનિનો જે પહાડ છે એ શનિના પહાડની નીચેના ભાગમાં જ્યારે તલ આવતો હોય ત્યારે ખૂબ જ સુકનવંતો માનવામાં આવે, પણ એનો એ તલ પાછો શનિના પહાડની બિલકુલ અંદર આવતો હોય એટલે આંગળી પૂરી થાય એટલે તરત જો તલની શરૂઆત થતી હોય તો એ તલ પાછો અશુભ માનવામાં આવે છે। આવી તો ઘણી બધી વાતો આપણને નાની મોટી જ્યોતિષ શાસ્ત્રના હસ્તરેખા શાસ્ત્રના માધ્યમથી આપણે જાણી શકીએ છીએ। જય ગણેશ મહેન્દ્રભાઈ, આજનો શુભાંક, શુભ કલર અને શુભ સમય જાણવો છે? શુભાંકની આજે વાત કરીએ તો આજે 16 તારીખ છે સંજીવની, તો શુભત્વને આપવાનો અંક 7 છે, હવે અમારા સંજીવની જ્યોતિષી થઈ ગઈ છે। શુભ રંગની વાત કરીએ તો પીળો અને વાદળી આ શુભત્વને આપવા વાળા બે રંગ છે। સવારમાં સમય સારો જ છે પણ બપોરે 12 કલાક અને 31 મિનિટ થી 1 કલાક ને 16 મિનિટ સુધીનો જે સમય છે એ પણ સારામાં સારો સમય છે, જેને આપણે અમૃતકાળ કહી શકીએ છીએ, વિજય મુહૂર્ત કહી શકીએ છીએ, સારા કામ કરવા માટે આ શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે। બપોરે 2 કલાક અને 17 મિનિટ થી શરૂ કરો અને 3 કલાક ને 41 મિનિટ સુધીનો જે સમય છે એ સમય થોડો સાચવવાનો છે, કારણ કે રાહુકાળ છે, કોઈ પણ નવા કામની શરૂઆત આ સમય દરમિયાન ન થાય એના માટે કાળજી રાખવાની રહી। પૂર્વ દિશા એ શુભત્વને આપવા વાળી આજની આ દિશા છે, દક્ષિણ દિશા હોય કે અગ્નિખૂણ હોય આજના દિવસ માટે થોડું સાચવીને કામકાજ કરવાનું રહેશે। બે રાશિના જાતકોને થોડુંક ધ્યાન રાખવાનું આજના દિવસ માટે, એક તુલા રાશિ જેના અક્ષર ર અને ત છે અને કુંભ રાશિ જેના અક્ષર ગ અને સ છે, તુલા કુંભ રાશિ વાળા જાતકોને આજના દિવસ માટે સાચવવું પડશે। જય ગણેશ મહેન્દ્રભાઈ, સૌથી પહેલી જે બે રાશિ છે મેષ અને વૃષભ, એ બે રાશિ વિશે જાણવું હવે। મેષ રાશિની વાત કરીએ, અલય જેના અક્ષર છે એવા જાતકો માટે પૈસા પડ્યા છે, નવા રોકાણ કરવાના છે, આગળ જતા શ્રાદ્ધ પક્ષ આવી રહ્યો છે, સારું કામકાજ કરવાનું છે, તો નવા રોકાણ માટે આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ રહેશે। બીજું કે વધારે પડતા મા બાપના સાનિધ્યમાં રહેતા હોય, મા બાપ દૂર રહેતા હોય તો મા બાપના આશીર્વાદ આજના દિવસ માટે લેજો, કારણ કે મા બાપના આશીર્વાદથી તમારી વૃદ્ધિ થવાની છે, સાથે સાથે મા બાપની સુખમાં પણ વૃદ્ધિ થાય તેવા યોગ દેખાઈ રહ્યા છે અને એના કારણે સફળતાના સારા અવસરો મળે। ઘણી વખત આપણે એમ માનતા કે આપણી બુદ્ધિથી આ થયું છે, નથી, ઘણા બધાના અંદર પુણ્ય ભેગા થાય ત્યારે વ્યક્તિ સફળ થતો હોય છે, આ વસ્તુને ધ્યાનમાં રાખવી રહી। સુખને વહેંચવાનો અવસર આજના દિવસ માટે છે મિત્રો, ખૂબ જ સારા કામ તમારા હાથે થાય એવી પ્રેરણા ગ્રહબળ આપી રહ્યું છે, તો હાથ તમારા છે, કામ તમારે કરવાનું છે, આગળ વધો। અને છતાંય ગાયને સવારમાં ગોળ ખવડાવી દો, તો ગોળ અને રોટલી જો ગાયને ખવડાવી દિવસની શરૂઆત કરો તો તમારા માટે સારું રહે। લાલ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે, એકનો અંક તો શુકનવંતો છે જ। હવે બીજી રાશિની વાત કરી લઈએ તો એ વૃષભ રાશિ છે, તો વૃષભ રાશિ જેના અક્ષર બ વ અને ઉ છે એવા જાતકો માટે કોઈ પણ કામકાજમાં પિતાનો સહકાર જો મળે
तो काम में वधारे वृद्धि सारा योग बनी सके कारण पिता आशीर्वाद द्वारा तमारो आज दिवस उगड़े धंधाकीय क्षेत्र में आर्थिक लाभ की संभावनाओं आज दिवस में सारी और प्रबल दिखाई रही है। भाई बहन वच्चेना प्रेम में क्यांक ने क्यांक सारो वधारो जोवा मळे आज दिवस माटे एक ऊफ जोवा मळे अने एना कारणे पण दिवस आनंद में पसार थाय एनो मतलब एवो थाय परिवार साथे आजनो दिवस आनंद में व्यतीत थाय तेवा सारा योग देखाई रह्या छे। बधाय साथे मळीने कदाच जो जमवानुं होय ना तो खीर बनावजो, थोड़ी बनावजो, पोते खाजो, थोड़ी वेचजो, जरूरियातवाळा व्यक्तिओने आपजो। आजनो दिवस तमारा माटे मंगलमय रहेशे कारण के सफेद वस्तु तमने लाभ करावडावे अने बेनो अंक तमारा माटे भाग्यशाळी छे। जय गणेश। रही छे મહેન્દ્રભાઈ, એક ખંભાતી કોલર જોડાઈ ગયા છે મહેશભાઈ જી। હેલો। હા जय गणेश महेंद्र भाई। जय गणेश। हाँ मारा हेलो। हाँ जी। मारा बाबा माटे प्रश्न तो एनी जन्म तारीख छे 5/9/2000। बराबर। समय? समय 2:06 मिनिट दिवस ना। बराबर। हाँ ये 12 पास करी अने पछी लॉकडाउन एवं पड़ू भणतर में बगड़ी गयो भणतर तो हवे आगर शू थशे ने शू करू आगे अभ्यास में शू अधूरू रह्यू कन्या राशि शुक्र नीचनो बनी बुध साथ युति में होवाना कारणे कदाच आ वर्ष अपना बगड्यू होय एवुं लागे पर सामे शनि गुरु पाछो छठा स्थान में बैठेला है वृषभ राशि में एनो मतलब कि अभ्यास में तो आगळ वधशे ज। सिंह राशि सूर्य पण एने अभ्यास में आगळ वधारे। अनुराधा नक्षत्र है चंद्रनु एक रत्न धारण करे अथवा तो दर सोमवारे महादेवजी की उपासना करे तो एने सारी सफलता मळे। क्यांक मानसिक चंचलता, क्यांक उतावळियो स्वभाव अथवा तो क्यांक ने क्यांक मानसिक अस्थिरता देखाती होय त्यारे मंगलवार दिवसे भगवान गणपति ने प्रसाद में लाडू धरावी और संकटनाशन गणेश स्त्रोत्रना तेर पाठ ए दर मंगलवार करे तो चौक्स एने अभ्यास में आग जता सारी सफलता की प्राप्ति थे। जय गणेश। મહેન્દ્રભાઈ વધુ એક કોલર સાથે વાત કરી લઈએ ભાવનાબેન સુરત થી છે। હેલો। હેલો। હા જી ભાવનાબેન। હા જય ગણેશ મહેન્દ્રભાઈ। જય ગણેશ। જય ગણેશ ભાવનાબેન। હા હું મારા પ્રશ્ન મારા બાપા માટે છે જી। सरकारी नौकरी तैयारी करे ग्रेजुएशन पूरी थी गये तो पहला तो मंत्री तैयारी करे तो शू नौकरी चांस जो भाग्यस्थान नो मालिक बुध छे। बुध कुंडली में सूर्य साथ जोड़ायेलो होवाना कारणे बुधादित्य योग एने परिणाम सारा आपे। बीजी वस्तु एक सूर्य कर्क राशि में 0 अंश नो बुध कर्क राशि में 26 अंश नो मतलब के बुध नो रथ सूर्य ना रथ करता आगळ होवाना कारणे सरकारी नौकरी में चांस वधी जाय छे। शुक्र मंगल जेवा योगो पण कुंडली में छठा स्थान में धीमी गति पर सफलता अपावे पण एना माटे मक्कम गति निर्धारित करवी जोईए। गुरु चंद्र नो गजकेसरी योग बनी रह्यो छे पण परिणाम सारा आपे तो आ बधा सारा परिणामों की चर्चा अने चिंतन तो आपणे कर्युं पण साथे साथे क्यांक अवरोधक कया कया ग्रहों छे तो एक तो राहु केतु संगणक राहु और केतु की वच्चे बधा ज ग्रहों आवी जाय छे मतलब कालसर्प योग बने छे तो कालसर्प योग कारण कदाच आ पीड़ा रहे जेना कारण बीजू स्थाने परिवार बीजू स्थाने धननु स्थान है धनमां वृद्धि माटे एक सारी आवक उभी करवानी होय तो सरकारी नौकरी द्वारा सारी आवक जोईती होय तो एक तो कालसर्प योग दोष विधिपूर्वक निवारण थाय एवा प्रयत्न करवा। लग्नेश जेने कही शकाय के जन्म समय ए शनि है और शनि मकर राशि होना कारण शनि तो शनि बैठेलो है चौथा स्थान में पर शनि मेष राशि है मतलब मेष राशि में शनि ए नीचनो बने जे। तो ज्यां सुधी सारी नौकरी न मळे त्यां सुधी अभ्यासक्रम में सारी वृद्धि माटे अने आगळ वधवा माटे शनिवार करे शनिवारना दिवसे एकटाणो के उपवास करे शनि महाराजना मंत्र जाप करे जे कंई करवू होय शनि ने लगतुं करशे तो चोक्कस एने सफळता अपावशे। जय गणेश। મહેન્દ્રભાઈ આગળની બે રાશિ મિથુન અને કર્ક વિશે હવે વાત કરીએ। મિથુન રાશિની વાત કરીએ તો ક, છ અને ઘ જેના અક્ષર જેવા મિથુન રાશિવાળા જાતક માટે કોઈ પણ સારા કામકાજ કરવાના હોય આજના દિવસ માટે तो परिवार एक सारो सहयोग आजना दिवस में आपने प्राप्त थे। संबंधी साथ संबंधों में एक सारी मधुरता आजना दिवस में जड़वा से कोईपण सारा काम करवाना हो तो प्रभावशाळी लोगों संघ थाय कार्य प्रभावशाळी लोगों संघात थी सुधरे साथ साथ मित्रों सहकार द्वारा कोईपण प्रकार अधूरा कार्य हो तो पूरा थे मतलब आजना दिवस में आशीर्वाद की जरूर है। जो आशीर्वाद सारा में सारा मे तो सारा परिणामों प्राप्त थाय कदाच गाय ने लीलू घास खवड़ी दियो थी मग रोटली खवड़ी थोड़ा गोड़ खवड़ाओ गाय की प्रदक्षिणा कर दिवस की शुरुआत करो तो दिवस तमारो सारो जाए। लीलो रंग तमारा भाग्यशाड़ी गणाय त्रण नो अंक तमने लाभ करावड़े। कर्क राशि की बात करिए तो ड और ह जेना अक्षर सेवा कर्क राशि वाला जातकों कोईपण मन खेदयुक्त हो
तो सारा प्रसन्नता मळे एवा समाचार आजना दिवस माटे मळे तेवा योग कर्क राशिना जातकोने आजना दिवस माटे देखाई रह्या छे। कोई पण दूरना सहयोगीओ द्वारा एक सारी सफलता मळे आवा पण योग बनी रह्या छे। संपत्तिने लगता कार्यमां सहयोग वधे, संपत्ति वृद्धि करवी होय तो पण आजे सारो दिवस छे। व्यवसायात्मक दृष्टिए, व्यवहारनी दृष्टिए थोड़ी समस्याओनो सामनो आजना दिवस माटे करवो पड़े तेवा पण योग बनी रह्या छे। कूतरा ने आजना दिवस माटे बिस्किट न खवड़ावता, फक्त ने फक्त रोटली अने गोळ खवड़ावामां आवे तो वधारे सारी सफळतानी प्राप्ति थाय। चार नो अंक तमने लाभ करावड़ावे, सफेद रंग तमारा माटे भाग्यशाळी गणाय। जय गणेश। महेन्द्रभाई हवे आगळनी बे राशि सिंह अने कन्या विशे वात करीए। सिंह राशि की बात करिए, मौन अटल जना अक्षर सेवा सिंह राशि वाला जातकों माटे आजनो दिवस केवो रहेशे। कोई पण सारू प्राप्त करवू छे, मानो विद्या आजे मेळवी छे, सारू ज्ञान संपादन करवू छे, सारा व्यक्तिओनो संग करवो छे, सारा कामकाज करवा छे तो आजनो दिवस तमारा माटे श्रेष्ठ रहेशे। आर्थिक बाबतोनी अंदर पण जो विचार करवामां आवे तो आजना दिवस माटे तमारी आर्थिक स्थिति मजबूत देखाशे। परिवारनी साथे कदाच वधारे अने सारो समय वितावी शकाय एवा योग पण चंद्रबळना आधारे आजे देखाई रह्या छे। थोड़ीक मानसिक चिंता पण रहेशे, थोड़ोक तनाव पण रहेशे, पण आवी बधी बाबतोमांथी मुक्त थई अने पॉजिटिव थिंकिंग तमने खूब ज सारो लाभ करावड़ावे आजना दिवस माटे। सूर्यनी सामे उभा रही अने फक्त भगवान सूर्यनारायणना 12 नामनुं पारायण करो अथवा तो सूर्य नमस्कार करो, आजनो दिवस आ प्रमाणे तमारो वधारे सफळतावाळो बने। लाल रंग तमारा माटे भाग्यशाळी गणाय। 5 नो अंक तमारा माटे शुभत्वने आपवावाळो आजनो अंक गणाशे। कन्या राशिनी वात करी लईए। 8 अक्षर छे कन्या राशिना जातको माटे केवो रहेशे आजनो दिवस। कोई पण महत्वना निर्णयों लेवाना होय, महत्वनी परीक्षाओं आपवानी होय, महत्वना कामकाज करवाना होय तो चंद्रबळ सूचवी रह्युं छे के जन्मकुंडलीमां ग्रहो सारा हशे तो तमने सारी तमारी महत्वाकांक्षाओ पूरी थशे। कामकाजमां ध्यान वधारे वधारे आपजो, कारण के परिणाम तमारा ध्यानथी मळवानुं छे, परिणाम सारा मळवाना छे। आ बधुं करवामां मानसिक थाक न लागे एना माटे थोड़ी काळजी राखवी पड़शे। धंधाकीय कामकाजनी अंदर पण थोड़ीक मेहनत वधे तेवी संभावनाओ देखाय छे तो आजनो दिवस आ रीतनो छे। वधारे सारी सफळता जोईती होय तो भगवान गणपतिने धरो चढ़ाओ आजना दिवस माटे, अने नाना नाना बाळकोने बूंदीनो प्रसाद वेचो, तमारो दिवस मंगलमय रहे छे। आछो लीलो अने मोरपीछ रंग तमारा माटे भाग्यशाळी गणाय। 6 नो अंक तमने लाभ करावशे। जय गणेश। મહેન્દ્રભાઈ કોલર ને સાંભળી લઈએ, કૃષ્ણાબેન જામનગર થી છે। હેલો, મારા ભાઈ વિશે છે, એમની જન્મ તારીખ 1/4/1995, રાત્રિ 10 થી 10:30 ની વચ્ચે હશે। એમના લગ્ન નયો કે દી છે અને એના કઈ દિશામાં કેવું પાત્ર મળશે અને આગળનું ભવિષ્ય કેવું હશે? તમારે કેવી ભાભી જોઈએ છે? સારી જ જોઈ ને, એટલે તમારા જેવી સારા વિચારો વાળી, સારી બુદ્ધિ વાળી, આવું ચીપી ચીપી બોલે એવી। આમાં આમાં બેનનો એક એક બહુ મસ્ત એક આશય કે બીજી વખત બોલું રિપીટ ના કરવું પડે। 4 કે 5 પ્રશ્નો છે, એ એક જ દિલરીમાં રિધમથી સંગીત કેવું આમ સુગમતાથી વાગે ને તો બહુ મજા આવે। બેનનો અવાજ ખૂબ ગમ્યો મને, તો તમને ગમ્યો હશે ને દર્શકોને ગમે ને, આવી રીતે જો કોઈ પ્રશ્ન પૂછે તો આપણે કંઈક વ્યવસ્થિત જવાબ આપી શકીએ। પ્રથમ વાત કરી લઈએ લગ્ન યોગની। 27મું વર્ષ ચાલી રહ્યું છે વર્તમાન સમયે। વૃષભાધિપતિ શુક્ર કુંડળીની અંદર જો જોવા જઈએ તો એ શનિ મહારાજ સાથે બેઠેલા છે 4થા સ્થાનમાં। કુંભ રાશિનો શનિ સારા પરિણામ આપે, મતલબ કે પત્ની સારી મળે। ક્યારે મળે તો કે 2022ના એપ્રિલ મહિના પછી સારા યોગ દેખાઈ રહ્યા છે, પણ 2021ના ડિસેમ્બરથી સારા શરૂઆત કરો, 2022ના એપ્રિલ મહિના પછી આપણને કંઈક સારા પરિણામો આસપાસના સમયમાં દેખાય। કઈ દિશામાંથી મળે તો કે જન્મ જ્યાં થયો છે ત્યાંથી દક્ષિણ દિશામાં લગ્ન યોગની શક્યતાઓ છે। કઈ રાશિવાળી મળે તો વૃષભ રાશિવાળી મળે, કર્ક રાશિવાળી મળે, તુલા રાશિવાળી મળે કે મેષ રાશિવાળી મળે, આ 4 રાશિથી અને વધારે અનુકૂળતા દેખાય છે તો આ વસ્તુને ધ્યાનમાં રાખવી રહી। નોકરી ધંધામાં સારી સફળતા માટે 12મા સ્થાનમાં તુલા રાશિનો જે રાહુ છે ક્યાંક ને ક્યાંક પિતૃદોષનો સંકેત કરી રહ્યો છે, કારણ કે 6ઠા સ્થાનમાં ચંદ્ર છે, ચંદ્ર મનને કમજોર બનાવે, મન નબળું બનાવે અને એના કારણે નિર્ધારિત જે વિચારો હોય એમાં અસ્થિરતા આપે તો પિતૃશાંતિની પૂજા કરી ચંદ્રનું રત્ન ધારણ કરે તો ખૂબ જ એને સારી સફળતા અપાવશે। જય ગણેશ। મહેન્દ્રભાઈ ભરૂચથી કોલર છે મીનાબેન, સાંભળીએ। હેલો હેલો મીનાબેન જણાવો। જય ગણેશ મીનાબેન। મારા બાબાની જન્મ તારીખ છે 26/5/1997, ટાઈમ એનો સાંજે 8:45 છે, જન્મ સ્થળ વડોદરા। તમે તે વખતે પૂછ્યું તું તે સ્થાપી યોગ કીધો તો તે કરાયો, પણ એના લગ્ન યોગ ક્યારે છે? શું કરાયું તમે? સ્થાપિત યોગ, શ્રાપિત યોગ, હા પછી એ કરાવી દીધો છે, હવે એના લગ્ન યોગ ક્યારે છે? તમે કઈ દિશામાં થશે? છોકરીઓ જોવાનું ચાલુ કર્યું છે? હવે ચાલુ તો કરી છે। કેવું ચાલુ, સારું કર્યું છે કે આમ જેમ તેમ? બેઠા પછી બસ ઉપડે નહીં તો ગંતવ્ય સ્થાન આપણને ખબર ના પડે,
એમ કુંડળીની અંદર જ્યારે કોઈ પણ દોષ હોય, શનિ કેતુ નો શ્રાપિત યોગ ચોથા સ્થાનમાં હોવાના કારણે સારી સુખાકારી માટે શ્રાપિત યોગના દોષનું નિવારણ જરૂરી છે. હવે સાતમા સ્થાનનો મલિક પાંચમા સ્થાનમાં મતલબ ગમતું પાત્ર મળે ત્યારે જ લગ્ન થાય, તમારી વાત બિલકુલ સાચી છે. પણ આ જ વર્ષ દરમિયાન 2021-2022માં સારા પરિણામ દીકરાને મળવાના છે. મકર રાશિનો ગુરુ ચંદ્ર સાથે ગજકેસરી યોગ કરે છે, છતાંય ગુરુ અહીંયા મકર રાશિમાં હોવાના કારણે નીચનો બને છે. અને મિથુનાધિપતિ બુધ મેષ રાશિમાં છે, સૂર્યથી પાછળના ભાગમાં છે. દર બુધવારે ગાયને લીલું ઘાસ ખવડાવે, પાલક ખવડાવે, મગ રોટલી ખવડાવે, પણ ગાયની પૂજા જો દર બુધવારે કરે તો એને સારી સફળતા નજીકના સમયમાં પ્રાપ્ત થાય, એક વસ્તુ આ. રાહુ દસમા સ્થાનમાં છે, સાતમા સ્થાનથી ચોથું સ્થાન છે, તો એના કારણે પણ યોગ્ય પાત્રની પસંદગીમાં એક વસ્તુ ધ્યાનમાં રાખવાની રહેશે કે ભાઈ બધું તો આપણે ગમતું ના મળે, ક્યાંક ને ક્યાંક થોડું કોમ્પ્રો કરવું પડે, તો આ વ્યવહારને પણ ધ્યાનમાં રાખીને આગળ વધજો. આગળનો સમય ખૂબ જ સારો છે એના માટે. જય ગણેશ. એક કોલર સાથે વાત કરીએ, શોભનાબેન નામ છે, સુરેન્દ્રનગરથી છે તેઓ. હેલો. હા, જય ગણેશ. જય ગણેશ શોભનાબેન. હા, મારા બાબા વિશે પૂછવાનું છે. એનો જન્મ સમય છે 24, જન્મ સ્થળ 24/11/99, અને સાંજે 4:05, અને સ્થળ સુરેન્દ્રનગર. શું પ્રશ્ન હતો? હા, એટલે એ કામ ધંધામાં એને ક્યાંય બે દી કામે જાય તો બંધ થઈ જાય, ને લગ્ન ના યોગ ક્યારે છે? મંગળ અને કેતુ કુંડળીમાં દસમા સ્થાનમાં દસમું સ્થાન ની આજીવિકાનું સ્થાન છે, મતલબ હોશિયાર છે. પણ પાંચમા સ્થાનનો માલિક આઠમા સ્થાનમાં છે, જેના કારણે એનું પોતાનું જે આત્મબળ, સેલ્ફ કોન્ફિડન્સ, જે પાવર હોવો જોઈએ, એ ક્યાંક ને ક્યાંક અનિશ્ચિત હોય છે. તો આવા સમયે સૂર્યનું રત્ન ધારણ કરે, સૂર્યની વીંટી પહેરે તો એને સારો લાભ થાય. લગ્નની વાત કરીએ તો તુલાદીપ શુક્ર સાતમા સ્થાનનો માલિક છઠ્ઠા સ્થાનમાં આજે લગ્નયોગમાં થોડો વિલંબ દેખાય છે, 24 વર્ષની આસપાસ લગ્નયોગ દેખાય છે. લગ્ન પહેલા એક અર્ક વિવાહ ચોક્કસ કરાવી લેજો. જય ગણેશ. એક કોલર પ્રવીણભાઈ નામ છે તેમનું, જસદણથી જોડાયેલા છે. હેલો પ્રવીણભાઈ. જન્મ તારીખ છે 30/3/2003. સમય રાતના 11 વાગ્યા હતી. બરાબર. હવે શું જાણવાનું વિશાલ માટે તમારે? આપણે નોકરી માટેનો ચાન્સ છે. કેટલા વર્ષ થયા વિશાલને? 18 વર્ષ થઈ ગયા. 18 પૂરા થયા, 19 બેઠું. તો અત્યારથી કેમ નોકરી કરાવી એને? અત્યારે ભણવાનું ને બધું ચાલે જ છે, એ બધું અત્યારે બધું મહેનત પૂરી કરે જ છે. ચંદ્ર અને શુક્ર નો એક સારામાં સારો યોગ છે. કર્કાધિપતિ ચંદ્રમા સ્વરાશિસ્થ બની ભાગ્યસ્થાનમાં અભ્યાસ સારો આપે. મીન રાશિમાં બુધ સૂર્ય સાથે જોડાયેલો હોવા છતાં મીન રાશિમાં નીચેનો બને છે. કારકિર્દીમાં સારી સફળતા માટે બુધનું રત્ન ધારણ કરે તો એને સારી સફળતા મળે. રાહુ અને શનિ સાતમા સ્થાનમાં સ્થાપિતીઓ કરે છે. ભાગીદારી વાળો કોઈ પણ કામકાજ કરવાના હોય, કોઈ પણ વ્યક્તિ પાસેથી શીખવાનું હોય, એ શીખીને પછી તૈયાર થવાનું હોય, તો અત્યારનો આ 1.5-2 વર્ષનો ગાળો એના માટે એ પ્રમાણેનો છે. 2023ના માર્ચ મહિના પછી પોતે સ્વતંત્ર કામકાજ કરે તો એને સારી સફળતાની પ્રાપ્તિ થાય, અથવા પોતાના બુદ્ધિબળથી ભલે નોકરી કરે પણ પોતાની આવડતને પોતાની બુદ્ધિથી કામ કરે તો સારી સફળતા મળે. વર્તમાન સમયે અભ્યાસમાં પણ જો થોડું ધ્યાન આપશે, કારણ કે આમ તો 14નો જ ફાગણ વદ 14નો જન્મ છે, એટલે થોડુંક આ પ્રમાણે અભ્યાસમાં રહ્યા કરે. પણ કર્ક રાશિ આમ તો સ્થાન હાનિ કરો તો જીવના સિદ્ધાંત પ્રમાણે અહીંયા ગુરુ પોતાના ભાગ્યને બળ આપે નહીં, અભ્યાસમાં તકલીફ પડે, પણ જો મહેનત કરવામાં આવે તો સારી સફળતા આપે. વધુ એક કોલરને સાંભળી મહેન્દ્રભાઈ, મેહુલભાઈ નામ છે તેમનું, ગાંધીનગરથી જોડાયા છે. હેલો. હેલો. હેલો, કોણ આપ? હેલો. હા, મારા ભાઈ ની જન્મ તારીખ છે 3/10/1994. હા જી. અને એને નોકરી નથી મળતી અને એના લગ્ન જીવનમાં થોડુંક ડખા ચાલે છે. જન્મનો સમય સાંજે 4 વાગે. જન્મ સ્થળ? સર, આણંદ. આણંદ. હા, શું ડખા ચાલે છે એને? અત્યારે મારા ભાભી છે ને, એ અત્યારે અહીંયા નથી, પિયર જતા રહ્યા છે. એક વખત અમારે એક સભાની અંદર તુલસી અને ગણપતિ બાપાને આમ બહુ સારો પેલો નથી, તુલસી ગણપતિને ચડાવો તો એ અપ્રસન્ન રહે અને એના કારણે વિઘ્નો આવે, એવું લખ્યું છે. તુલસી ગણપતિ ન તુલસીયા ગણાધિપ, તુલસી કોદળ ગણપતિજીને ચડે નહીં, એટલે વાત નીકળતી હતી. એટલે આજે મેં કે સહજ ડખા ચાલે છે, એમ બી ભાઈએ સહજ જ કીધું કે તુલસીને ગણપતિને આડવેર છે. શબ્દનું કામ કરે છે. શનિની પૂર્ણ દ્રષ્ટિ સાતમા સ્થાન ઉપર હોવાના કારણે લગ્ન જીવનની અંદર દાંપત્ય સુખમાં ક્યાંક ને ક્યાંક શનિ મહારાજની પીડા દેખાય, એક વસ્તુ આ. બીજું, રાહુ શુક્ર ગુરુ અને બુધ આ 4 ગ્રહો એક જ સ્થાનમાં બેઠેલા છે,
હવે રાહુ અને શુક્ર દાંપત્યને થોડુંક તકલીફ અપાવે. એના ઉપરાંત જે સાતમા સ્થાનનો સ્વામી જે સૂર્ય ગ્રહ છે એ સૂર્ય પાછો ખાડે પડ્યો છે અને એના કારણે પણ જે કહેવાય કે સારી નોકરીની વ્યવસ્થાની વાત કરવાની હોય, કોઈ પણ વ્યક્તિઓ સાથે કામકાજ કરવાનું હોય, બે પૈસા કમાવાના હોય, આ બધી બાબતોમાં ક્યાંક ને ક્યાંક તકલીફો ઊભી કરાવડાવે. તો હું તો એમ કહું સૂર્ય ઉગે એ પહેલાં ઉગવું જોઈએ, એનો મતલબ ઉઠવાનું વહેલા રાખવે. ભાઈને એક વસ્તુ સમજાવવાની રહેશે, ઉગતા સૂર્યને સ્નાનાદિક કર્મથી પરવારી બને તો લાલ વસ્ત્ર પહેરી અને સૂર્યનારાયણને જળ ચડાવવામાં આવે. 44 દિવસનો પ્રયોગ તો કરવામાં આવે, પછી જો થાય તો કરજો, ના થાય તો કંઈ નહીં. બીજું, દર રવિવારે 108 વખત ભગવાન સૂર્યનારાયણનું નામ બોલી અને જળ ચડાવવામાં આવે તો આ બધી વસ્તુઓ એને લાભ કરતા છે. સાથે સાથે સૂર્યનું રત્ન ધારણ કરે, સૂર્યની અંગૂઠી પહેરે તો પણ એને ખૂબ જ સારો લાભ કરાવડાવે. આ કરશો તો નોકરીમાં પણ સારી સફળતા મળશે, પત્ની સાથેના વ્યવહારોમાં પણ ક્યાંક સુધારો જોવા મળશે. જય ગણેશ. વધુ એક કોલર સાથે વાત કરી લઈએ, સુરતથી છે ચેતનભાઈ. હલો ચેતનભાઈ. હલો. હા ચેતનભાઈ, જણાવો. 10/1/87 સમય સમય સવારે 5:30 થી 6. બરાબર, કોના માટે પ્રશ્ન છે? મારા માટે જ છે, ધંધામાં કઈ બરકત થતી નથી. શું ધંધો કરો? હું અત્યારે શોપ ચલાવું છું, પાન માવા ગલ્લાની. બરાબર છે. શનિ મહારાજ શુક્ર સાથે બેઠેલા છે, વૃશ્ચિક રાશિનો શનિ શુક્ર સાથે યુતિમાં હોવાના કારણે છેલ્લા 1.5 વર્ષથી ધંધાકીય ક્ષેત્રની અંદર થોડીક પનોતી લાગી ગઈ ને એવું તમને લાગ્યા કરે છે. તો એનું મૂળ કારણ છે કે સૂર્યથી બીજા સ્થાનમાં શનિનું પરિભ્રમણ ચાલી રહ્યું છે. 2023ના જાન્યુઆરી મહિના પછી સારા પરિણામ મળે પણ રાહુ વૃષભ રાશિમાં ચંદ્ર ઉપરથી સારા પરિણામો આપવામાં ક્યાંક ને ક્યાંક અગવડતાઓ ઊભી કરે છે. તો દર બુધવારના દિવસે પીપળે જ્યારે પાણી ચડાવો ત્યારે ત્રાંબાના કળશની અંદર થોડુંક અંદરના ભાગમાં સફેદ તલ નાખી અને થોડી ખાંડ અથવા તો સાકર નાખીને એ જ જળ જો ચડાવવામાં આવે તો તમારા ધંધા ક્ષેત્રમાં તમને બરકત મળે, એક વસ્તુ આ. બીજી વસ્તુ છે કે 2022ના એપ્રિલ મે મહિના સુધી થોડીક ધંધાની અંદર ધીમી ગતિએ સારી સફળતાના ચિહ્નો દેખાય છે. મંગળ રાહુ સાથે યુતિમાં હોવાના કારણે આમ ક્યાંક ને ક્યાંક સ્વભાવ આપણો ઉગ્ર ક્યારેક બની જાય, કારણ કે મંગળ રાહુ અંગારયોગ કરે અને મેં તો પાંચમું સ્થાન પ્રોગ્રેસનું સ્થાન, પ્રોગ્રેસના સ્થાનની અંદર આ યોગ સારો નહીં તો બને તો એનું નિવારણ કરાવડાવી લેવું. તો આ પ્રમાણે કરવાથી ધંધાકીય ક્ષેત્રમાં સારી સફળતા મળશે. જય ગણેશ. મહેન્દ્રભાઈ, હવે રાશિમંડળની તુલા અને વૃશ્ચિક આ બે રાશિ વિશે વાત કરવી છે. તુલા રાશિની વાત કરીએ તો ર અને તો જેના અક્ષર જેવા તુલા રાશિવાળા જાતકો માટે કોઈ પણ પ્રકારની ઉધારીથી આજના દિવસ માટે થોડુંક સાચવીને કામકાજ કરવાનું રહેશે. બીજી વસ્તુ છે કે લેવડ દેવડમાં પણ થોડી કાળજી રાખવી પડશે. કંઈક મહેનત કરશું તો પરિણામ તો સારા મળવાના છે, એટલા માટે દિવસ તો આપણો સારો જ છે. સાથે સાથે જે ક્ષેત્રમાં કામ કરી રહ્યા હોય ત્યાં અથવા સમાજમાં સામાજિક કાર્ય કરી હોય ત્યાં નોકરીની જગ્યાએ કામ કરતા હોય તો માન સન્માનમાં વૃદ્ધિ થાય તેવા યોગ ચંદ્રબળના આધારે તુલા રાશિના જાતકોને આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. કોઈ પણ કામ કરતા પહેલા મા બાપને પગે લાગી અને કામકાજની શરૂઆત કરો અથવા સ્મરણ માત્ર કરો તો પણ તમને સારી સફળતાની પ્રાપ્તિ થાય. 7નો અંક લાભ કરાવડાવે, તમારા માટે આજે સફેદ રંગ ખૂબ જ લાભદાયક રહેશે. વૃશ્ચિક રાશિ, 9 અને 6 અક્ષરવાળા જાતકો એ વૃશ્ચિક રાશિના જાતકો છે. નાના મોટા કોઈ પણ પ્રકારના કામ હોય પણ થોડા થોડા લાભની શક્યતાઓ આજે પ્રબળ બની રહી છે. સાથે સાથે વ્યવસાયની અંદર કોઈ નવું કામ કરવાની તક મળે એવા પણ યોગ છે. હરવા ફરવાના પણ યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. પણ પરિવારમાં એક સામાન્ય અશાંતિનો અનુભવ પણ આજના દિવસ માટે થાય તો ભગવાન ગણપતિને ગોળમાંથી બનાવેલી કોઈ પણ વસ્તુ આજે પ્રસાદમાં ધરાવી અને ઓમ ગંગ ગણપતિ એનામાં આમંત્રણ એક માળા કરો તો લાભ કરાવડાવે. લાલ અને મરૂણ રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાય, 8નો અંક તમારા માટે આજે સારો છે. જય ગણેશ. વધુ એક કોલર છે સુરત થી કૃણાલભાઈ, એમને પણ સાંભળીએ. હલો કૃણાલભાઈ. જન્મ તારીખ, સમય, સ્થળ એ બધું છે કઈ? જન્મ તારીખ 3/9/1994. સમય? સમય સવારે 3:55. 3:55 સવાર માં. જન્મ સ્થળ? કોસંબા. કોસંબા. કૃણાલભાઈ શું કરે છે અત્યારે? અત્યારે કોવિડ 9 માં નોકરી કરે છે. બરોબર છે. કોન્ટ્રાક્ટમાં એક વખત હક પણ થઈને તૂટી ગયું એનું? રાહુની ઉપસ્થિતિ હોય ત્યારે કાં તો લગ્નમાં વિલંબ કરાવડાવે, હગઈ થઈને તૂટી જાય, હારું પાત્ર જોયું હોય, છેક સુધી પહોંચ્યા હોય, પછી ધ્યાન રાખવા છતાં પરિણામ ન મળે, આવી ઘણી બધી બાબતો રાહુના કારણે દેખાય ને એમાં પાછો રાહુ શુક્ર સાથે યુતિમાં હોવાના કારણે પસંદગીનું પાત્ર જો હોય આપણી જ્ઞાતિ સમાજ કે ગોળ કરતા થોડુંક હળવું પાત્ર, હલકું પાત્ર હોય જેને આપણે હલકું કહી શકીએ એને તો ગમતું હોય, આવું પાત્ર જો કોઈ હોય તો પણ લગ્ન કરવાની એને છૂટ આપવી રહી, કારણ કે શુક્ર રાહુ સાથે યુતિમાં આ રીતના યોગ બનાવી રહ્યો છે. અથવા આપણા ગોળ જ્ઞાતિ કે સમાજનું હોય તો છતાં આપણા વિચારો સાથે આપણા પરિવાર સાથે તાલમેલ ન ખાય
આવું પાત્ર પણ મળવાની શક્યતાઓ દેખાય. જોકે ગુરુ મહારાજ તુલા રાશિમાં સારા પરિણામ આપે પણ શુક્ર રાહુની આ યુતિ આ સૂચવી રહી છે. તો પહેલા તો અર્ક વિવાહ કરાવો અને ગુરુ અને રાહુના ચાંડાલ યોગની પૂજા કરાવડાવવામાં આવે તો સારી સફળતા મળે. લગ્ન જીવનમાં બીજો ગ્રહ શનિ છે. સાતમા સ્થાનનો સ્વામી એ આઠમા સ્થાનમાં ખાડે બેઠેલો છે. તો જ્યાં સુધી લગ્ન ન થાય તે શનિવારે એકટાણું કે ઉપવાસ કરે, બપોરના સમયે અડદનું ભોજન કરે તો એને સારો લાભ થાય. એક કાળો ઊનનો દોરો જમણા હાથના કાંડે માંથે દરરોજ સવારમાં અથવા સાંજે હનુમાન ચાલીસાનું પારાયણ કરે, ઓમ સમ શનિશ્ચરાય નમઃ મંત્રની સાત માળા કરે તો પણ એને સારી સફળતા મળે લગ્ન જીવનની સુખાકારી માટે. જય ગણેશ. સ્વાગત છે. આગળ વધીએ. ધન અને મકર આ બે રાશિના જાતકોનો દિવસ આજે કેવો રહેશે મહેન્દ્રભાઈ જાણવું છે. ધન રાશિની વાત કરીએ તો ભ, ધ, ફ અને ડ આ ધન રાશિ છે. કોઈ પણ કામ એમાંય સારા માણસો સાથે કરવાની તક મળે એટલે સમજી લો આપણો દિવસ આનંદમાં પસાર થાય. આવો કંઈક આનંદમાં દિવસ તમારો પસાર થવાનો છે. સમયનો બને એટલો સદુપયોગ કરતા શીખો આજના દિવસ માટે, કારણ કે સમય કિંમતી છે. મનગમતા કાર્યમાં વધારે વધારે રૂચિપૂર્વક કામકાજ કરો, કારણ કે એના દ્વારા લાભ થાય. શત્રુ પક્ષથી સામાન્ય સાવધાની રાખવી પડશે ધનરાશિના જાતકોને આજના દિવસ માટે. વધારે સારી પ્રગતિ જોઈતી હોય, વધારે સારું કામકાજ કરવું હોય તો આપણે જમીએ એ પહેલા કોક વ્યક્તિને જમાડી દઈએ, ભલે જે જમાડીએ તે ટુકડો એનો હરી ટુકડો. આ વસ્તુ ધ્યાનમાં રાખી આગળ વધો. આજનો દિવસ તમારા માટે શ્રેષ્ઠ રહેશે. તમારા માટે નવું રંગ ખૂબ જ લાભ કરાવડાવે. આછો પીળો રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. મકર રાશિ. ખ અને જ અક્ષરવાળા જાતકો એ મકર રાશિના જાતકો છે. સાથી કર્મચારીઓનો સહયોગ તમારા કામકાજમાં તમને થોડી રાહત આપશે આજના દિવસ માટે. પતિ પત્નીના વિચારોમાં સામાન્ય મતભેદની સંભાવનાઓ દેખાય છે. ખર્ચની બાબતમાં થોડું સંભાળીને કામકાજ કરવું પડશે. અવરોધ ગમે એટલા હોય છતાંય સફળતા તમને મળે તેવી સંભાવનાઓ આજના દિવસ માટે દેખાય છે. બપોર સુધીની અંદર કોઈ એક એવું સારું કામ જે તમારું પસંદગીનું કામ હોય એ કરી લો, કારણ કે એના દ્વારા પ્રસન્નતા તમારો આખો દિવસ ચાલશે, પ્રસન્નતામાં વૃદ્ધિ થશે. નજીકમાં દેવ મંદિર હોય તો દર્શન કરી આવજો, એના કારણે તમને સારા વિચારો આવશે. તમારા માટે આછો જાંબલી રંગ ખૂબ જ લાભ કરાવડાવે. એકનો અંક તમારા માટે ભાગ્યશાળી ગણાશે. જય ગણેશ. મહેન્દ્રભાઈ ગાંધીનગરથી એક કોલર છે, નામ છે નિમેશભાઈ. હલો. હા જી બેન. નિમેશભાઈ જણાવો. હા જી. હા, મારી જન્મ તારીખ છે 1/1/2003. જન્મ સમય રાતના 1:20 ગાંધીનગર. શું પૂછવા માંગો છો? હા, યાદદાસ્ત શક્તિ નથી રહેતી, કઈ યાદ કરે મગજ જ કામ નથી કરતું. સામાન્ય કુંડળીમાં ચંદ્ર પણ જયારે નબળું હોય ત્યારે આ વસ્તુ બનતી હોય છે. ડોક્ટર પાસે જઈને એક વ્યક્તિએ કીધું કે સાહેબ મારી યાદદાસ્ત બહુ કમજોર છે. ડોક્ટરે કીધું ક્યારથી તમારી યાદદાસ્ત કમજોર છે? એટલે કે કઈ યાદદાસ્ત? તરત ભૂલી ગયો. પણ મને મિત્ર એક કહેવાની ઈચ્છા થાય કે કોઈ પણ જયારે અમુક વસ્તુ તમે જોજો, પ્રેશર વધારે હોય ત્યારે વ્યક્તિ વારંવાર એ ચિંતન કરતો રહેતો હોય છે. પછી ધીમે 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 જેમ યંત્ર ઘસાય. ચંદ્રકેતુનો ગ્રહણ યોગ તમારી કુંડળીમાં તૃતીય પરાક્રમ સ્થાનમાં છે. સામાન્ય વાણીનું સ્થાન, મનનું સ્થાન એ બીજું સ્થાન છે, બીજા સ્થાનથી બીજું સ્થાન એટલે તૃતીય પરાક્રમ સ્થાનમાં છે. તો ચંદ્ર અને કેતુનો આ ગ્રહણ યોગ, પાછો યાદ રાખજો હું કહું એવો, પાછો કલાક પછી ભૂલી જતા નહીં, પણ ચંદ્રકેતુનો ગ્રહણ યોગ છે. તો આ ગ્રહણ યોગના દોષનું વિધિપૂર્વક નિવારણ થાય એવો પ્રયત્ન કરવા રહ્યા. બીજી વસ્તુ તમને કહું, સૂર્યથી ભૂત છે. જેટલું આપ બોલો છો એનું ઓછું કરી નાખો, 50% કરી નાખો, કારણ કે એ કરવાથી અંદર કંઈક ચિંતન થશે, આત્મચિંતન થશે અને એના કારણે તમારી યાદદાસ્ત તીવ્ર બનશે. ત્રીજી વસ્તુ છે કે શંખ પુષ્પી બ્રાહ્મી આ બે એવી ઔષધિઓ છે આયુર્વેદની અંદર કે બ્રાહ્મી અને શંખ પુષ્પીનો ઉપયોગ કરવામાં આવે તો એ વિદ્યાર્થીઓ માટે પણ, વડીલો માટે પણ, ઉંમરલાયક થઈ ગયા પછી તો આ વસ્તુ ઘણા સંપર્ક બનતી હોય છે. પણ આ વસ્તુનો જો ઔષધ તરીકે ઉપયોગ કરવામાં આવે કે સારા આયુર્વેદાચાર્યના સંપર્કમાં રહી તો ખૂબ જ સારી સફળતા અપાવે. બાકી કર્ક રાશિનો ગુરુ છે, વિશેષ કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જય ગણેશ. મહેન્દ્રભાઈ છેલ્લી બે રાશિ કુંભ અને મીન વિશે જાણવું છે. હવે કુંભ રાશિની વાત કરીએ. ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે આજના દિવસ માટે કામકાજમાં સારી કદર થાય, એના દ્વારા સારા લાભ થાય. બીજું કે આત્મવિશ્વાસથી કોઈ પણ તમે કામકાજ કરો આજના દિવસ માટે સફળતા તમને મળવાની છે. મિત્રો હોય, સહકર્મચારીઓ હોય, આજના દિવસ માટે આનંદ પણ મળશે, સારો લાભ પણ પ્રાપ્ત થશે. દાંપત્ય જીવનની સુખાકારીમાં પણ આજના દિવસ માટે થોડી વૃદ્ધિના યોગ બની રહ્યા છે. આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો છે. આથી વધારે સારી સફળતા જોઈતી હોય તો આજના દિવસ માટે કોઈ પણ ગળી વસ્તુનું દાન કરો તો તમને સારો લાભ થાય. સાથે સાથે તમારા માટે બેનો અંક લાભ કરાવડાવે. આછો જાંબલી રંગ તમારા માટે ભાગ્યશાળી ગણાશે. છેલ્લી રાશિની વાત કરી લઈએ તો મીન રાશિ. મીન રાશિ એટલે દ, ચ, જ અને થ જેના અક્ષર છે એવા મીન રાશિવાળા જાતકો માટે કોઈ પણ કામ મનગમતા હોય અને એ તમે કાર્ય કરો તો એમાં પ્રસન્નતામાં વૃદ્ધિ થશે. નોકરિયાત વર્ગ હોય, ચાહે વ્યવસાયમાં કામ કરવાવાળા વ્યક્તિ હોય, આ બંને વ્યક્તિઓએ થોડુંક સાચવીને કામકાજ કરવાનું રહેશે. મગજ ઉપર કામનો બોજો વધે અને એના કારણે અકારણ ક્રોધ નુકસાન ન કરાવે એના માટે થોડી કાળજી રાખવી પડશે. શુભત્વ, અશુભત્વ, દાન અને મંત્ર વિશે વાત કરીએ.
ઘણી વખત એક નાનકડી ક્રિયા પણ સારા પરિણામો આપતી હોય છે, એમ આજના દિવસ માટે સ્નાન જેને હજી ના કર્યું હોય એવા લોકો માટેની વાત છે. આમ તો આપણે બધા વહેલા ઉઠીને સ્નાન કરવા વાળા છીએ, પણ દર ગુરુવારના દિવસે થોડીક હળદર પાણીમાં નાખી અને સ્નાન કરવામાં આવે, અને દર શનિવારના દિવસે ઘરમાં કચરા પોતા કરીએ એમાં પોતાના પાણીમાં થોડું મીઠું નાખવામાં આવે તો સમજી લો સ્વાસ્થ્ય પણ સારું રહે અને આનંદનું વાતાવરણ નિર્માણ થાય. આજે બને ત્યાં સુધી પીળી વસ્તુઓનો ઉપયોગ ઓછો થાય એવું ધ્યાન રાખવામાં આવે. સારામાં સારો મંત્ર ગુરુનો ઓમ રીમ બૃહસ્પતયે નમઃ તો શ્રેષ્ઠ મંત્ર છે, જેટલા થાય એટલા બને તો એક માળા તો કરવી જ જોઈએ આજના દિવસ માટે. એનાથી આજના દિવસનું મહત્વ છે એ આપણને ખબર પડે. પ્રસાદ આપવાની ઈચ્છા થાય કે વહેંચવાની ઈચ્છા થાય, દાન કરવાની ઈચ્છા થાય, તો આજના દિવસ માટે બે પીળી વસ્તુ, એક બુંદી અને ગાંઠિયા, આ બંનેનું જો દાન કરવામાં આવે કોઈ નિજ મંદિરમાં નજીકમાં કોઈ મંદિર હોય ત્યાં ધરાવી પ્રસાદ અને પછી પ્રસાદ વહેંચવામાં આવે, જેટલા મોઢે તમારો પ્રસાદ જાય એટલું પુણ્ય તમને પ્રાપ્ત થાય. જય ગણેશ. દર્શક મિત્રો, ભવિષ્ય દર્શન કાર્યક્રમમાં જો આપ પણ ઈચ્છતા હોવ કે આપની જે સમસ્યાઓ હોય, પ્રશ્ન હોય, તે અમારા સુધી પહોંચીને તેનું નિરાકરણ આવે તો આપ અમને કોલ કરી શકો છો, અને કોલ ન લાગી શકતો હોય તો પત્ર પણ લખી શકો છો. નોંધી લેશો સરનામું. મહેન્દ્રભાઈ, તમામ માહિતી અને માર્ગદર્શન માટે આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. તો આજના કાર્યક્રમમાં બસ આટલું જ. આવતીકાલે ફરીથી આ સમય પર મળીશું, પરંતુ મહેન્દ્રભાઈ સાથે જો આપ રૂબરૂ સંપર્ક કરવા માંગતા હો તો તે માટે તેમનું પણ સરનામું નોંધી લેશો. ત્યાં સુધી હું લઈશ રજા. જય ગણેશ.